મોરબીમાં ઝૂલતો પુલ દુર્ઘટનાએ આખા દેશમાં ચકચાર મચાવી દીધી છે. ગુજરાતની 2022ની વિધાનસભાની ચૂંટણી યોજાય તે પહેલાં જ સૌથી મોટી દુર્ઘટના સર્જાઈ અને ખાસ કરીને કહેવાય કે બેસતું વર્ષ એટલે કે હિન્દુ તિથિ મુજબ નવા વર્ષના શુભ પ્રસંગ એટલે કે નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે દિવાળી અને દેવદિવાળીનો મધ્યનો સમય હોય ત્યારે લોકો ફરવા માટે હરવા માટે અને મોટી સંખ્યામાં લોકો અનેક પ્રવાસ સ્થળો પર જતા હોય છે ત્યારે મોરબીની આન બાન શાન ગણાતો પુલ જે દુર્ઘટનાગ્રસ્ત થયો તેમાં અનેક પરિવારો વેરવિખેર થયા અને ચકનાચૂર થઈ જવા પામ્યા, જેને લઈને શોક વ્યક્ત સમગ્ર દેશભરના લોકો કરી રહ્યા છે, શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરી રહ્યા છે. અનેક પરિવારો પાણીમાં ગરકાવ થઈ ગયા, અનેક પરિવારો વેરવિખેર થઈ ગયા, તેવા તમામ પરિવારના મૃતાત્માઓને શાંતિ મળે તે માટે શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરતા કાર્યક્રમોનું આયોજન સમગ્ર દેશભરને રાજ્યભરમાં કરવામાં આવી રહ્યું છે. ત્યારે મોરબી દુર્ઘટનાના મામલે મહારાણી દ્વારા પણ શોક વ્યક્ત કરવા માટે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને યજ્ઞ દ્વારા તમામ પરિવારની જનતાને સમર્પિત મહારાણી દ્વારા યજ્ઞ આયોજન કરવામાં આવ્યું અને મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. પૂર્ણ શ્રીફલમ ગૃહીત્વા ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઓમ સમુદ્રાદોર્વેમા ધૂમાહુદાર ધ્રુવા પાવાના પીવતંદર કે હરિ રસિ સ્વા